નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. તમારું મારી પાઠશાળા કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવા ધોરણમાં નવો વિષય એટલે કે ગણિતમાં પ્રથમ પ્રકરણ સંખ્યા પદ્ધતિ વિશે ખ્યાલ મેળવીશું. તેમાં જોઈએ તો સૌપ્રથમ પ્રાકૃતિક સંખ્યા, કે પ્રાકૃતિક સંખ્યાને કેપિટલ એન વડે દર્શાવાય છે, જે એકથી શરૂ કરી અનંત સુધી હોય છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. એના પછી પૂર્ણ સંખ્યા, તો કે પૂર્ણ સંખ્યાને ડબલ્યુ વડે દર્શાવાય છે, જેની શરૂઆત 0થી લઈ શરૂ થાય છે અને અનંત સુધી હોય છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ, તો કે 0. એના પછી પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓમાં કેપિટલ ઝેડ વડે દર્શાવાય છે, જેમાં ઋણ સંખ્યાઓ 0 અને ધન સંખ્યાઓનો સમૂહ ભેગો થાય છે. અહીંયા તમે જોશો તો કે -3, -2, -1 એ રીતના આમ અનંત સુધી વિસ્તરેલી હોય છે. પછી 0 એ રીતના 1, 2, 3 એ રીતના અનંત સુધી વિસ્તરેલી હોય છે. હવે જોશો સમય સંખ્યાઓ. સમય સંખ્યાને કેપિટલ ક્યુ વડે દર્શાવાય છે. અહીંયા સમય સંખ્યાને P/Q સ્વરૂપે લખી શકાય છે, જેમાં Q ડઝ નોટ ઇક્વલ ટુ 0, મતલબ કે Q કોઈ દિવસ 0 હશે નહીં. દાખલા તરીકે 1/4, 2/8, 4/4, 4/1 આ રીતના ઘણા ઉદાહરણ આપ લઈ શકશો. સમય સંખ્યામાં શાંત દશાંશ. શાંત દશાંશ એટલે શું, તો કે કોઈ સંખ્યાનો તમે ભાગાકાર કરો, કોઈ સંખ્યાનો તમે ભાગાકાર કરશો અને એની શેષ છેલ્લે 0 આવશે, એ સંખ્યાને તમે શાંત દશાંશ કહી શકો. એના પછી છે અનંત આવૃત દશાંશ. અનંત આવૃત એટલે શું, તો કે કોઈ સંખ્યાનો તમે ભાગાકાર કરશો અને એકની એક સંખ્યા વારે ઘડી રિપીટ થશે, તેને તમે શાંત દશાંશ નહીં, પરંતુ અહીંયા તમે અનંત અનાવૃત દશાંશ કહી શકો છો. એનું ઉદાહરણ આપણે જો જોવું હોય તો તમે અહીંયા જોશો કે કોઈ પણ સંખ્યા આપણે લઈએ તો સમજો કે તમે લેશો 10/3, તો 3 તરી 9, બાદબાકી કરો, વધ્યો 1, 0. હવે પોઈન્ટ મૂકો, 3 તરી 9, ફરીથી 1 આવી ગયો. એટલે આ જે સંખ્યા છે કેવી હશે, વારે ઘડીએ રિપીટ થશે. તો આ સંખ્યાને જો તમે લખશો તો કઈ રીતના લખાશે, 3, 3, 3, 3, 3 આ રીતના અનંત સુધી વિસ્તરેલી છે. અહીંયા તમે જોશો તો આ જે 3 છે વારે ઘડી રિપીટ થાય છે, એટલે આપણે અહીંયા સરળતા ખાતર જે સંખ્યા રિપીટ થતી હોય એને આપણે 12 વડે દર્શાવીશું. કઈ રીતના 12 વડે, તો કે 3.312. સમજે? એ રીતના અહીંયા તમને બીજા ઉદાહરણ આપેલા છે જે તમે જોઈ શકો છો. હવે જોશો કે 9.14, 8.125, બરાબર. એ રીતના તમે હવે જોશો અસમય સંખ્યાઓ. અસમય સંખ્યાને P/Q સ્વરૂપમાં લખી શકાય નહીં. દાખલા તરીકે √2, વર્ગમૂળમાં 2 છે તો એનું વર્ગમૂળ કદી નીકળે નહીં. અહીંયા છે ઘનમૂળમાં 4, 4નું કોઈ દિવસ ઘનમૂળ નીકળશે નહીં. એ રીતના વર્ગમૂળમાં 5, એવી અસંખ્ય સંખ્યાઓ તમે લઈ શકો. એમાં જ જોઈએ તો કે અનંત અનાવૃત દશાંશ. અનંત અનાવૃત દશાંશ એટલે શું, તો કે કોઈ પણ સંખ્યા રિપીટ થાય નહીં, વારા ફરતી આવશે નહીં. અહીંયા તમે જોશો 0.10, 1, 2, 0 છે, પછી 1 પછી 3 0 છે. એ રીતના કોઈ સંખ્યા રિપીટ થતી નથી.
હવે મહત્વનું ને ખાસ વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાને કેપિટલ આર વડે તમે દર્શાવી શકો છો. વાસ્તવિક સંખ્યા એટલે શું? તો કે સમય સંખ્યા અને અસમય સંખ્યાઓનો એક સાથે લેતા જે સમૂહ મળે તે સંખ્યાને તમે વાસ્તવિક સંખ્યા કહી શકો. હવે એના ઉપરથી ઉદાહરણ અને દાખલા જોઈએ. તો આ દાખલો ખાસ દરેક મિત્રોએ કરી લેવો અને જે ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે. 1 અને 2ની વચ્ચે 5 આવતી જે સમય સંખ્યાઓ એ લખવાની છે. તો આ દાખલો લખવા માટે જો આપણને ખબર ના પડે તો અહીંયા કહ્યું છે કે 5 સમય સંખ્યા, તો 5ને લખી દો. પછી જો ક્યાંથી શરૂઆત થાય છે? તો કે 1થી, બરાબર. અથવા એ રીતના ના કરો તો 5 હોય એના પછી 1 ઉમેરી દો તો કેટલા થઈ ગયા? 6. સમજો કે અહીંયા તમને 6 આપ્યા હોય તો 6 વત્તા 1 કરો એટલે કેટલા થશે? 7. અહીંયા સંખ્યા કોઈ પણ આપી હશે. સમજો કે અહીંયા 3 હોય, અહીંયા 4 હોય ને અહીંયા કયું હોય? 6 સમય સંખ્યા, બરાબર. જોઈએ અહીંયા તમને 3 આપ્યું હોય, અહીંયા 4 આપ્યું હોય, અહીંયા કયું હોય કે 6 સમય સંખ્યા. તો શું કરવું? તો આ જે 6 છે એ 6માં 1 ઉમેરો અને પછી મળ્યા 7, બરાબર. આ જે 7 છે એ 7 આપણા કયા થશે? તો કે આ થયા. હવે શું કરવાનું? તો કે જો અહીંયા 1 આપ્યું, બરાબર. તો 1 હોય, 1ના આપણે અંશ અને છેદમાં લખ્યું હોય તો 1ના નીચે કંઈ નથી એટલે શું લખાય? આપણે 1 લખો. હવે જે આ 6 મળ્યા એ 6ને અંશ અને છેદ વડે ગુણવાના છે. ગુણ્યા 6 અને 6, બરાબર. તો અહીંયા તમે જોશો મળશે તો 6 ગુણ્યા 1 કરશો તો કેટલા મળશે? 6. અહીંયા તમે જોશો તો પણ શું મળશે? 6. તો તમે અહીંયા જોયું તો આ પ્રમાણે થાય. બીજી સિચ્યુએશનમાં કઈ રીતના? તો કે અહીંયા હવે કહ્યું છે 2, બરાબર છે. 2 કહ્યું છે તો 2ના છેદમાં કંઈ નથી એટલે 1 ગુણ્યા, હવે કેટલા આપણને મળ્યા હતા? 6. તો 6 વડે બંનેને ગુણી નાખો તો આ રીતના થશે. તો 6 આ બંનેનો તમે ગુણાકાર કરશો તો 6 ગુણ્યા 2 એટલે 12. અહીંયા પણ તમે જોશો 6 ગુણ્યા 1 એટલે 6. તો આપણને જે મળી એ રકમ કઈ મળી? 6 પણ પહેલી 6 પણ 6 મળી, બરાબર. અને બીજી રકમ મળી 12 પણ 6. તો હવે જે આ બંનેના વચ્ચે જે સંખ્યાઓ આપણને મળશે એ બધી સંખ્યાઓ કેવી મળશે? સમય સંખ્યાઓ, બરાબર છે. તો અહીંયા તમે જોશો તો આ રીતના બંને રકમો મળી ગઈ, 6 પણ 6 અને 12 પણ 6. તો આ બંનેના વચ્ચે જે આવતી સંખ્યાઓ છે બધી 1 અને 2ના વચ્ચે આવતી સમય સંખ્યા કહી શકાય. એના વચ્ચે કઈ કઈ સંખ્યા આવે? તો 7 પણ 6 અને 8 પણ 6, 9 પણ 6, 10 પણ 6 અને 11 પણ 6. આ બધી સંખ્યાઓ કેવી કહેવાય? સમય સંખ્યાઓ. હવે તમને અહીંયા રકમ આપેલી છે 3 અને 13 વચ્ચે આવતી 6 સમય સંખ્યાઓ લખો. આ તમારે હોમવર્કમાં કરવાનું છે અને ગણી એનો જવાબ મને કોમેન્ટમાં બતાવવાનો છે. સેમ આ ગણ્યો છે એ જ રીતના દાખલો ગણવાનો છે. હવે આપણે આગળનો દાખલો જોઈએ તો કે 3 પણ 5 છે અને 4 પણ 5 વચ્ચે આવતી 5 સમય સંખ્યાઓ લખવાની. આવી કોઈ જે રકમ આપી હોય, કેવી રકમ? તો કે અંશ અને છેદવાળી. તો તમારે સૌથી પહેલાં કોઈ પણ આ જે રકમ હોય એને કોઈ પણ સંખ્યા વડે ગુણી નાખવાના. સમજો 3ના છેદમાં 5 ગુણ્યા એક્સના છેદમાં એક્સ. એક્સનો મતલબ શું? તો કે તમે કોઈ પણ ધન પૂર્ણાંક લઈ શકો છો, બરાબર. હવે સમજો કે તમારે ગણવું છે તમે 2 પણ લઈ શકો, 3 દુ 6 અને 5 દુ 10, બરાબર. આ રીતના. તો અહીંયા જોઈએ તો
અહીં બંને સંખ્યાના અંશ અને છેદને 10 વડે ગુણીએ. અહીંયા તમે 10ના બદલે કોઈ પણ સંખ્યા લઈ શકો છો, જે આપણે હમણાં જોઈ લીધું. હવે તમે જોશો તો 3/5 છે એને 10 વડે ગુણ્યા અને 10 વડે ભાગી નાખ્યા, એટલે આપણને મળે 30/50. એ રીતના સેમ અહીંયા તમે જે સંખ્યા લેશો એની એ જ સંખ્યા તમારે અહીંયા લેવાની થશે. બરાબર. હવે 30/50 અને 40/50 મળે એ વચ્ચે જે આવતી સંખ્યાઓ છે એ બધી સંખ્યાઓ કેવી હશે? સમય સંખ્યાઓ છે. તો તમે જોશો 30/50, 32/50 એ રીતના લઈ 39/50 સંખ્યાઓ આપણને મળે. તમારે નીચેનો દાખલો હોમવર્કમાં એટલે કે જાતે ગણી અને કોમેન્ટ સેક્શનમાં જવાબ એનો લખવાનો છે. 2/9 અને 2/7 વચ્ચે આવતી 5 સમય સંખ્યાઓ લખવાની છે. બરાબર. હવે ખાસ અને મહત્ત્વનો દાખલો, અને ખાસ પરીક્ષામાં અવારનવાર પૂછાય જ છે. તમારી ચોપડીના જે સ્વાધ્યાય આપેલા છે એમાં 1.2માં આ દાખલો આપેલો છે. એ દાખલો અહીંયા આપણે જોઈશું, જેથી તમે ઉદાહરણને સહેલાઈથી તમે સમજી શકશો. અહીંયા છે √5ને સમય સંખ્યા પર કેવી રીતે દર્શાવી શકાય. બરાબર છે. તો √5 આપણે લખવું હોય તો આ રીતના લખી શકીએ, 2નો વર્ગ વત્તા 1નો વર્ગ. 2નો વર્ગ કેટલો થયો? તો કે 4. 1નો વર્ગ 1. તો આ બંનેનો સરવાળો કરશો તો કેટલો મળશે? 5. અહીંયા તમારે વિભાજન કરી દેવાનું, જે √5 હોય એટલે સરળતાથી તમને સહેલું પડે. અહીંયા પાયથાગોરસનો પ્રમેય છે, એસીનો વર્ગ. કયો? એસીનો વર્ગ બરાબર એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. ફરીથી એસીનો વર્ગ વત્તા એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. જો અહીંયા તમે જોઈ શકો છો, જો ખબર ના પડે તો આ રહ્યું સૂત્ર. અહીંયા તમે જે પ્રમાણે તમને કહ્યું છે એ પ્રમાણે તમે એની કિંમત મૂકો તો જોશો તો આપણે આ બે રકમો લીધી હતી. બરાબર. એમાં આપણે અહીંયા આ એસી લઈ લેવાનું, જે મોટી સંખ્યા હોય એને આપણે એસી લઈ લેવાનું, અથવા કોઈ પણ સંખ્યા તમારે સંખ્યા નિરૂપણ પર દર્શાવી હોય એને એસી પર મૂકી દો, તો એને આપણે એસી ગણીએ. અહીંયા બાજુ 1 2 ગણો અને 1 ગણો. બરાબર. તો આ અહીંયા જોઈ શકો છો. તો આ રીતની આકૃતિ થઈ. હવે 2નો વર્ગ કેટલો થયો? તો કે 4. 1નો વર્ગ 1. હવે જે આ એસીનો વર્ગ છે એને આપણે આ બાજુ લઈએ તો એ શું થશે? વર્ગમૂળ થઈ જશે. માટે એસી બરાબર અહીંયા કેટલો સરવાળો મળ્યો? 5. એબી બરાબર 2 મળ્યા, બીસી બરાબર 1. અહીંયા આપ તમે જોઈ શકો છો. બરાબર. હવે શું કરવાનું? તો આમ સૌ પ્રથમ એક રેખા દોરો. બરાબર. તો સૌ પ્રથમ એક શું કરવાની છે? તમારે રેખા દોરવાની છે. જોઈ લઈએ આપણે. બરાબર. કલર આપણે સરખો લઈ લઈએ. હવે શું કહ્યું છે? તો કે અહીંયા તમને લખી જ દેવાનું કે હવે શું આવશે. એ તો કે 0 આવે, 1 આવે, 2 આવે, 3 આવે, 4. બરાબર. આ રીત -1 -2. હવે તો કે હવે શું કરવાનું? તો કે અહીંયા તમે એક કેન્દ્ર રાખો. બરાબર. અહીંયા તમે લો 0. હવે જુઓ તો ઓ એ બરાબર કેટલા લેવાના છે? અહીંયા 2 લેવાના છે. જોઈએ આપણે કઈ રીતના. તો કે આ જે હતા એસી બરાબર, અહીંયા તમે જોઈ શકશો એસી બરાબર √5 છે, એબી બરાબર 2 છે અને બીસી બરાબર 1 છે. તો આપણે સરળતા ખાતર આપણે સહેલાઈથી દાખલો ગણીએ એટલે અહીંયા તમે શું નામ આપ્યું હતું? અહીંયા 0 અને 2 છે તો અહીંયા તમે એવું નામ આપી દો 0 એ. બરાબર. પછી 2 સેન્ટીમીટરની એક રેખા તમારે દોરવાની છે. અહીંયાથી તમે અહીંયા સુધી દોરશો. કલર થોડો ચેન્જ કરી નાખીએ. બરાબર. તો આ તમને એક ઓ દોર્યો તો અહીંયા તમે નામ આપશો
એ આનું માપ કેટલું થયું તો કે 2 સેન્ટીમીટર। હવે શું કરવાનું તો કે જે આ રેખા છે, આ જે રેખા છે એનો લંબ એટલે આમ સીધો થશે। અહીંયા તમે 2 માપ તો લઈ લીધું, હવે રહ્યું કયું 1, તો અહીંયાથી તમારે 1 સેન્ટીમીટરનું માપ લેવાનું છે। કઈ રીતના તો આપણે જોઈ લઈએ। બરાબર, આ આપણે માપ લઈ લીધું 1। હવે શું કરવાનું તો કે અહીંયા તમે નામ આપશો બી। અહીંયા તમે જોઈ શકો છો નામ આપ્યું ઓ, જે કઈ જગ્યા છે 0, એ કઈ જગ્યા છે 2, આ બી આપ્યું છે। હવે તમે આ જે છે એને માપને તમે જોડી નાખો। એટલે આ રીતના ત્રિકોણ મળ્યો। બરાબર, હવે તમે જોશો તો જે આ અલગ જે લાઈન છે એ મળશે માપ, એ કયું માપ હશે તો કે √5। બરાબર, આ કયું માપ મળ્યું √5, જોઈ શકો છો અહીંયા। હવે શું કરવાનું છે તો કે એક પરિકર લેવાનું। પરિકરની મદદથી ઓને કેન્દ્ર લઈ બી સુધીનું પરિકરનું ખોલવાનું છે અને બી પરથી ચાપ અહીંયા નીચે મારવાનો છે। તો બી પરથી તમે કેન્દ્ર લઈને દોરશો એટલે કઈ રીતના થશે તો કે આ રીતનો ચાપ મળશે। હવે જે મળ્યું શું મળ્યું તો કે અહીંયા જે આ તમે જોઈ શકો છો જે આ બિંદુ મળ્યું એને તમે નામ આપી દો પી। તો આ જે આપણને માપ મળ્યું એ કેટલું હશે તો કે √5। બરાબર, આપ અહીંયા જોઈ શકો છો। બરાબર, હવે જો આકૃતિમાં સમજ ના પડતી હોય તો નીચે આપણે દર્શાવેલી છે જે જોઈ શકીએ। એના પહેલાં આપણે મુદ્દા જોઈ લઈએ। તો સૌ પ્રથમ એક રેખા દોરો। હવે ઓને કેન્દ્ર લઈ ઓ એ બરાબર 2 સેન્ટીમીટર લઈને એક રેખાખંડ દોર્યો જે આપણે દોર્યો। હવે ઓ એને લંબ એ બી દોરો, એટલે આ રીતના લંબ દોર્યો તો એ કેટલો 1 સેન્ટીમીટર। હવે શું કરવાનું તો કે ઓ બીને જોડો, તો આ રીતના આપણે જોડ્યું હતું। અહીંયાથી ઓ એ બરાબર 2 સેન્ટીમીટર અને એ બી બરાબર 1 સેન્ટીમીટર જોઈ લઈએ ફરીથી, જો કોઈને ખ્યાલ ના આવતો હોય તો। આમ કેટલું મળ્યું તો આપણે 2 અને એક બીજી લીધી હતી લાઈન આ રીતના, તો એ આપણે કેટલી લીધી હતી 1 સેન્ટીમીટર અને અહીંયાથી એક આ રીતના લાઈન દોરી હતી જો ખબર હોય તો તમને, તો એ કેટલું મળ્યું તો આપણને √5। એના પછી કહ્યું છે કે પરિકરની મદદથી ઓ એ કેન્દ્ર લેવાનું। તો કે અહીંયા ઓ હતો, અહીંયા એ હતો, અહીંયા બી હતો। હવે ઓને કેન્દ્ર રાખી બી જેટલી ત્રિજ્યા લઈ રેખા પર ચાપ મારો, એટલે અહીંયાથી અહીંયા ચાપ મારવાનો છે। ચાપ મારતા જે બિંદુ મળશે, અહીંયા જે બિંદુ મળશે એનો પી નામ આપો। આમ જે પી બિંદુ છે એ √5 દર્શાવે છે। તો કઈ રીતના આકૃતિ થશે એ આપ અહીંયા જોઈ શકો છો। બરાબર, આ રીતના આકૃતિ મળશે। તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવશો। તમારા દરેક મિત્રોને શેર કરશો જેથી એમને પણ આ વિડીયો ઉપયોગી સાબિત થઈ શકે। તો તમારો તમે આભાર માનીએ છીએ। કેમ તો કે તમે શાંતિથી મને સાંભળ્યો। ખૂબ ખૂબ આભાર।